નમસ્કાર વિદ્યાર્થીઓ, અત્યાર સુધી આપણે જે હતું ચેપ્ટર જે હતું જૈવિક વર્ગીકરણ, એમાં જે સામાન્ય માહિતી જે હતી એના વિશે વિગતવાર ભણી ચૂક્યા છે. હવે વારાફરતી આપણે સૃષ્ટિ મળેલા જે છે એના લક્ષણો પણ જોઈ લીધા છે. હવે જોઈએ બીજી સૃષ્ટિ જે છે પ્રોટિસ્ટા જે છે એના વિશે માહિતી મેળવીશું. આપણે આગળ વાત કરીએ પ્રમાણે કહી શકાય કે આ પ્રોટિસ્ટામાં શું હતું, મોનેરા અને પ્રોટિસ્ટામાં તફાવત શું છે? તો કે મોનેરામાં પણ સજીવો કેવા છે, એકોષી છે. પ્રોટિસ્ટામાં કેવા છે, સજીવો એકોષી છે. બંનેનો તફાવત એટલો છે કે મોનેરામાં જે સજીવો જે છે એ આદિ કોષ કેન્દ્રી કોષ ધરાવે છે, ત્યારે પ્રોટિસ્ટામાં જે સજીવો જે છે તે કેવા છે, સુકોષ કેન્દ્રી કોષ. જોઈ લઈએ આપણે તો કે બધા જ સજીવો જે છે આમાં આવતા બધા જ સજીવો જે છે એ કેવા છે, એકકોષીય રચના ધરાવે છે. ઓકે, હવે જોઈ લઈએ એનું નિવાસસ્થાન ક્યાં ક્યાં જોવા મળશે. નિવાસસ્થાનની વાત કરવામાં આવે તો કે મોટે ભાગે આ પ્રોટિસ્ટા જે છે એના સજીવો જે છે મોટે ભાગે જલજ છે. બરાબર, જલજ પ્રાણીઓ છે. ઓકે, હવે જલજ છે. બીજું એવું કહી શકાય જલજમાં બે પ્રકાર હોઈ શકે. એક તો મીઠા પાણીમાં કેટલાક જોવા મળશે, બરાબર, કેટલાક સજીવો જે છે એ ખારા પાણીમાં જોવા મળે છે, એટલે કે દરિયાઈ પાણીમાં જોવા મળે છે. ઓકે, બધા સજીવો જે છે જલજ છે. આ થઈ ગયું નિવાસન. હવે વાત કરીએ આગળ પોઈન્ટ તો કે એમના દેહરચનાની વાત કરીએ. દેહરચના જોઈએ તો કે આગળ વાત કરીએ પ્રમાણે તમામ સજીવો કેવા છે, એકકોષીય છે. બરાબર છે, બીજું એવું કહી શકાય સુકોષ કેન્દ્રી કોષ ધરાવે છે, કેન્દ્રી કોષ રચના ધરાવે છે, એટલે કે શું હશે, સુઆયોજિત કોષ કેન્દ્ર પટલ, કોષ કેન્દ્ર પટલ જોવા મળે છે. ઓકે, સુકોષ કેન્દ્રી કોષ છે, પરિણામે તે કોષની અંદર ભલે કોષ એક કોષીય છે તેમ છતાં દરેક કોષની અંદર વિવિધ અંગિકાઓનો સમાવેશ થાય છે, વિવિધ અંગિકાઓની હાજરી હોય છે, અંગિકાઓ જોવા મળે છે. બરાબર, આ તમામ સજીવો જે છે એમની દેહમાં કાં તો કે એ લોકોના હલનચલન માટે વિવિધ પ્રકારની રચનાઓ આવેલી છે. જેમ કે વાત કરીએ કેટલાક સજીવો જે છે જેમનામાં કશાઓ એટલે કશા જે છે જે એક જ સંખ્યામાં હશે, કેટલાકમાં પક્ષમો જેવી રચનાઓ આવેલા છે, આ એમના પ્રચલન માટે જરૂરી છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાન માટે કશાઓ અને પક્ષમોનું રચના જોવા મળે છે. બીજો કહી શકાય કે આ સજીવો જે છે એની વાત કરીએ તો કે એમના પોષણ કયા પ્રકારે થાય છે. પોષણની વાત કરીએ તો કે આ સજીવો જે છે એ મોટે ભાગે બે પ્રકારનું પોષણ ધરાવે છે. એટલા માટે બે પ્રકારનું કહું છું કે પ્રાણીઓ જે છે કેટલાક જલજ પ્રાણીઓ પણ છે, એમાં કેટલીક જલજ લીલ પણ છે કે જે એકકોષીય છે. ઓકે, કેટલીક ફૂગ પણ છે કે જે એકકોષીય છે. આ તમામ સભ્યો લીલના સભ્યો છે, ફૂગના સભ્યો છે, જે એકકોષીય રચના ધરાવે છે એ તમામે તમામ પ્રોટિસ્ટામાં સમાવેશ થશે. એટલે પોષણ મુખ્યત્વે બે પ્રકારનું જોઈ શકાય અહીંયા. એક તો આવશે સ્વયંપોષી, બરાબર, બીજો આવશે વિષમપોષી. બીજું લઈશું આપણે અહીંયા વિષમપોષી પોષણ. સ્વયંપોષી જે છે એમાં મોટે ભાગે જે છે જે લીલ જે છે એકકોષીય જે લીલ છે તે શું જોવા મળશે, એ શું કરે છે, મોટે ભાગે લીલ જે છે શું કરશે, પોતાનો ખોરાક પોતાની જાતે બનાવશે. વિષમપોષીમાં પાછા બે છે, એક તો કેટલાક પરોપજીવી છે. ઓકે, પરોપજીવી તરીકે કેટલાક સજીવો છે કે જે રોગ માટે જવાબદાર છે. વાત કરીએ એન્ટામીબા હિસ્ટોનિકા, અહીંયા ઉદાહરણ લઈ લઈશું આપણે. એક સજીવ છે એન્ટામીબા હિસ્ટોનિકા. આ સજીવ જે છે એ ખરેખર એક કોષ સજીવ છે જે પ્રોટિસ્ટામાં આવે છે, જે મરડાના રોગ માટે જે મરડો થાય છે એની માટે જવાબદાર છે.
પ્લાઝ્મોડિયમ વાયવેક્સ છે જે મેલેરિયા માટે જવાબદાર છે. ટૂંકમાં ઘણા બધા સજીવો એવા છે કે જે એકકોષીય છે અને પરોપજીવી છે, એટલે કે બીજા સજીવોને રોગકારક તરીકે પણ વર્તે છે. કેટલાક સજીવો જે છે જે મૃતોપજીવી છે. મેં વાત કરી કે ફૂગ, કેટલીક એકકોષીય ફૂગ પણ છે કે જે મૃતોપજીવી પોષણ ધરાવે છે. ટૂંકમાં પ્રોટિસ્ટા જે સમુદાય છે જેમાં એક કોષ સજીવોનો સમાવેશ થાય છે, તમામે તમામ સભ્યો જે છે એ સુકોષ કેન્દ્રી કોષ ધરાવે છે. દેહરચના કેવી છે? એક કોષીય રચના ધરાવે છે. પછી અંગિકાઓ જોવા મળશે, પ્રજનન માટે કશાઓ કે પક્ષમ જેવી રચના જોવા મળે છે. પોષણ બે પ્રકારના હોઈ શકે, સ્વયંપોષી, વિષમપોષી. સ્વયંપોષી જે છે મોટે ભાગે એક કોષીય લીલમાં જોવા મળશે. ઓકે, લીલ સમુદાય આખો અલગ છે, પરંતુ અહીંયા જે એક કોષ સજીવ છે એમાં પ્રોટિસ્ટામાં એનો સમાવેશ થશે. ત્યારબાદ આવશે મૃતોપજીવીમાં એક કોષીય ફૂગનો સમાવેશ. આ પરોપજીવી છે એ બધા કેવા છે? રોગકારકો છે, એટલે કે બીજા સજીવના દેહમાં રહીને પોતાનું પોષણ મેળવે છે. હવે પ્રજનનની વાત કરવામાં આવે તો કે આ સજીવો જે છે પ્રજનન, બરાબર છે? તો પ્રોટિસ્ટામાં મુખ્યત્વે બે પ્રકારના પ્રજનન જોઈ શકાય છે. એક છે લિંગી પ્રજનન, ઓકે, બીજો આવશે અલિંગી પ્રજનન, બરાબર. આ લિંગી પ્રજનન જે છે તો સ્વાભાવિક છે કે જન્યુઓનું નિર્માણ થતું હશે, બરાબર છે. અલિંગી પ્રજનન જે છે એની અંદર આવશે ભાજન, બરાબર છે, સેલનું જોડાણ એટલે કોષીય જોડાણ, ઓકે, જન્યુઓનું નિર્માણ દ્વારા. બીજું લખી શકાય અહીંયા આગળ સંયુગ્મન દ્વારા. જન્યુઓમાં જન્યુઓનું નિર્માણ કરે છે. સંયુગ્મનમાં શું હશે કે બે પ્રાણીઓ જે છે એકમેકને પાસે જોડવાશે અને પોતાના જન્યુઓની આપ લે કરશે, ઓકે. ભાજનમાં શું હશે કે જે તે એક કોષીય દેહ છે એના કોષ કેન્દ્રનું પ્રથમ વિભાજન થશે, એને અનુસરીને જે તે કોષરસનું વિભાજન થશે અને એકમાંથી બે સજીવો આમ ક્રમશઃ વિભાજન થશે અને મોટી સંખ્યામાં સજીવોનું મોટા પ્રમાણમાં ઉદ્ભવ થશે. કોષીય જોડાણમાં શું હશે કે બે કોષો એકમેક સાથે કોઈક રચના વડે જોડાય છે અને પ્રજનનની ક્રિયા કરે છે. ટૂંકમાં અહીંયા પ્રોટિસ્ટા જે છે એમાં એનો નિવાસસ્થાનની વાત કરી આપણે, દેહરચનાને જોઈ લીધું, પોષણ શું છે સમજી લીધું, પ્રજનન કયા પ્રકારે કરે છે એના વિશે માહિતી લઈ લીધી. હવે શું છે કે જે પ્રોટિસ્ટા સમુદાય છે એને મુખ્યત્વે પાંચ ભાગોમાં વિભાજિત કરવામાં આવે છે. એની વાત કરીએ તો અહીંયા પહેલો ભાગ જે આવશે એને કહીશું આપણે ક્રાઇસોફાઇટ્સ. ક્રાઇસોફાઇટ્સ, ઓકે. સેકન્ડ લઈશું ડાયનો ફ્લેજેલેટ્સ. થર્ડ લઈશું યુગ્લિનોઇડ્સ. ફોર્થ લઈશું સ્લાઇમ મોલ્ડ. ફિફ્થ લઈશું પ્રોટોઝોઅન્સ. આ તમામે તમામ જે પાંચ પ્રકારો છે પ્રોટિસ્ટાના પેટા પ્રકારો જે છે એના વિશે આપણે વારાફરતી એક પછી એકનો અભ્યાસ કરી જોઈશું કે પ્રોટિસ્ટા જે સૃષ્ટિ છે એનો પહેલો પ્રકાર જે છે ક્રાઇસોફાઇટ્સ, એના વિશે માહિતી મેળવી લઈશું. પહેલા જોઈ લઈશું નિવાસસ્થાન, તો કે મોટે ભાગે મીઠા પાણીમાં પણ જોવા મળશે અને દરિયાઈ પાણીમાં પણ જોવા મળે છે. બીજી તો શું કહી શકાય કે તેઓ નિષ્ક્રિય રીતે તરતા પ્લવકો છે. પ્લવક એટલે એવું કહી શકાય કે કોઈ પણ સજીવ જે છે, મોટે ભાગેની વાત કરવાની છે આપણે એક કોષીય, કે એમાં જીવનચક્ર દરમિયાન તેઓ અમુક તબક્કામાંથી ક્રમશઃ પસાર થાય છે. જેમ કે મનુષ્યની વાત કરવામાં આવે તો કે આપણે જે માતા પિતા જે બચ્ચાને માતા જે બચ્ચાને જન્મ આપે છે, ઓકે, જેનો દેખાવ જે છે માતા પિતાને મળતો આવે છે, એટલે આપણામાં કોઈ વચ્ચે કોઈ અવસ્થા જોવા મળતી નથી. બીજી વાત કરીએ જેમ કે દેડકા છે, પતંગિયા છે, એ લોકોમાં શું હોય તો કે પહેલાં ઈંડા મૂકે છે, ક્રમશઃ એનો વિકાસ થાય છે, ઈંડામાંથી પછી શું બનશે, ઈયળ અવસ્થા બને છે, લાર્વા પ્યુપા જે અલગ અલગ અવસ્થાઓ છે અને અંતે જે પુખ્ત સજીવ બને છે એ જ પ્રમાણે જે અવસ્થાઓ જ્યાં જ્યાં આવી છે એને એના પ્લવક તરીકે ઓળખવામાં આવે છે.
અહીંયા વાત કરીશું આપણે પ્રોટિસ્ટાની. પ્રોટિસ્ટામાં જે સજીવો જે છે, એક કોષ સજીવો છે, તેઓ મોટે ભાગે અહીંયા જે પણ છે એ બધા કેવા છે, નિષ્ક્રિય રીતે તરતા પ્લવકો છે. મીઠા પાણીમાં જોવા મળશે, દરિયાઈ પાણીમાં જોવા મળશે, નિષ્ક્રિય રીતે તરતા પ્લવકો છે. હવે વાત કરીએ પોષણની, તો મોટાભાગના સજીવો કેવા છે, તો કે પ્રકાશ સંશ્લેષી. મેં તમને આગળ વાત કરી હતી કે પ્રોટિસ્ટામાં બે પ્રકારનું પોષણ જોવા મળશે, સ્વયંપોષી, પરપોષી. અહીંયા જે પોષણ જે છે પ્રકાશ સંશ્લેષી છે, એનો મતલબ કે આ સ્વયંપોષીનો એક પ્રકાર છે. એનો મતલબ કે એમની પાસે કંઈક હરિતકણ જેવા રંજક દ્રવ્યો અથવા કોઈ પણ પ્રકારના રંજક દ્રવ્યોની હાજરી હશે, જેને પરિણામે તેઓ પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે. ઓકે, અહીંયા શું છે, મોટા ભાગના સજીવો કેવા છે, પ્રકાશ સંશ્લેષી છે, બરાબર. એમાં ડાયટમ્સ જે છે, જે આ પ્રકારમાં જોવા મળે છે, ક્રાઇસોફાઇટ્સમાં આવે છે, એમાં ડાયટમ્સ જે છે એ મુખ્ય ઉત્પાદક છે. કે મહાસાગરમાં જે છે મોટા પ્રમાણમાં જે ડાયટમ્સ જે છે એ આ વર્ગમાં જે આવે છે, આ ગ્રુપમાં જે આવે છે તે મુખ્ય છે ડાયટમ્સ, કે જે મુખ્ય ઉત્પાદક, એટલે મોટા પ્રમાણમાં શું કરે છે, પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે. ઉત્પાદક કોને કહેવાય, એટલે સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે. એમાંનું એક ડાયટમ્સ જે છે એક પ્રાણીનું નામ છે, આનું ઉદાહરણ છે કે જે મુખ્ય ઉત્પાદક છે. ઠીક છે, હવે વાત કરીએ દેહરચનાની, અને દેહરચના કયા પ્રકારે છે, તો કે ડાયટમ્સ જે છે સાબુના બોક્સ, સાબુન બોક્સ તમે જોયું હશો કે ભાઈ સાબુનો બે બોક્સ જે હોય છે એમાં શું હોય છે કે અમુક સાબુને નીચે મૂકેલા હોય, એની ઉપર બીજા સાબુની થપ્પી કરવામાં આવે છે, આમ બે સ્તર બને છે. સેમ આની કોષ દિવાલ આ સાબુના બોક્સની જેવી જ કોષ દિવાલ, દ્વિસ્તરીય કોષ દિવાલ ધરાવે છે. સાબુના જે બે સ્તરની ગોઠવણી કરવામાં આવે છે ઉપર નીચે, એ જ પ્રમાણે આની કોષ દિવાલ જે છે એ આ પ્રમાણે બે સ્તરમાં ગોઠવાયેલી હોય છે. બે લખ્યું છું ને, ડાયટમ્સ એ સાબુના બોક્સની જેમ બંધ બેસતા બે પાતળા આચ્છાદિત કવચો સ્વરૂપે કોષ દિવાલ ધરાવે છે. ક્લિયર, ડાયટમ્સ નૈસર્ગિક રીતે શું કરશે કે આ કોષ દિવાલ જે છે ખરેખર એ શું હોય છે, કોષ દિવાલ એકચ્યુઅલી સિલિકાની બનેલી હોય છે, અને કોષ દિવાલ જે છે મોટા પ્રમાણમાં સિલિકાની બનેલી છે. અહીંયા આપણે લખીશું કે કોષ દિવાલ જે છે, અહીંયા તમારી બુકમાં નથી, સિલિકાની બનેલી છે. સિલિકા બધાને ખબર છે કે રેતી જેવી રચના છે, એ શું કરશે કે જ્યાં સુધી મહાસાગરમાં રહેશે, મેં તમને કીધું પ્લવકો છે, તરતા પ્લવકો છે, બરાબર, એમનું સ્થાન ફિક્સ ન હોય, આજે અહીંયા છે કાલે બીજે ક્યાં હોય, જ્યાં જ્યાં તેઓ ફરે છે અમુક સમય પછી પોતાના કોષ દિવાલને છોડી મૂકે છે, એટલે કે જ્યાં તેઓ રહેતા હશે ત્યાંને મુક્ત કરે છે. પરિણામે તેની દ્વિસ્તરીય જે કોષ દિવાલ જે છે, મેં તમને કીધું કે સિલિકાની બનેલી છે, તેઓ મહાસાગરના તળિયે જમા થાય છે. ક્લિયર, ફરી કહું છું કે એમની કોષ દિવાલ જે છે સિલિકાની બનેલી હોય છે, જે સાબુના બોક્સની બે સાબુના બોક્સમાં જેમ સાબુની ગોઠવણી કરવામાં આવે છે, એક લેયર બનાવવામાં આવે છે, એની ઉપર બીજું બોક્સ જેમ મૂકીએ છીએ, બીજું સ્તર ગોઠવીએ છીએ, એ જ પ્રમાણે કોષ દિવાલ પણ બે પાતળા આચ્છાદિત સ્તરોની બનેલી રચના ધરાવે છે. એ શું કરશે, પોતાના નિવાસ સ્થાનોએ શું કરશે, એ કોષ દિવાલને ત્યાં છોડીને જતા રહે છે. પરિણામે એમની કોષ દિવાલ સિલિકાની છે એ ક્યાં શું કરશે, મહાસાગરની સપાટીમાં તળિયાના ભાગમાં તે શું કરશે, ત્યાં એકઠી થવી જશે, બરાબર, જમા થવી જશે, જેને પરિણામે લખ્યું છે કે ડાયટોમેસિયસ અર્થ. આ તમને પૂછાય અર્થ સમજાવો, ડાયટોમેસિયસ, મેં તમને કીધું કે ડાયટમ શું કરશે, પોતાની કોષ દિવાલને નૈસર્ગિક સ્થાનોમાં છોડીને જતા રહે છે. આવું વારંવાર થાય, આવું મોટા પ્રમાણમાં લાખો વર્ષો સુધી આ પ્રમાણે કોષ દિવાલની જમાવટ થાય છે, કોષ દિવાલની જમાવટ થાય છે. એટલે શું હશે કે એકની ઉપર એક સ્તર કોષ દિવાલના સ્તરો બનતા જશે, પરિણામે એને કહીશું આપણે ડાયટોમેસિયસ તરીકે ઓળખવામાં આવે છે, કે કોષ દિવાલ જે મુક્ત કરવામાં આવે છે, જે વારંવાર મુક્ત કરવામાં આવે છે, એ એકની ઉપર એક એના સ્તર બનતા જશે, જેને આપણે કહીશું ડાયટોમેસિયસ અર્થ તરીકે ઓળખીશું. હવે ઉદાહરણમાં શું હોઈ શકશે, જે ક્રાઇસોફાઇટ છે એના ઉદાહરણ કઈ લાવી શકાય, તો એક તો ડાયટમ છે આપણે આગળ વાત કરીએ પ્રમાણે, ઓકે, બીજું આવશે ડેસ્મિડ. શું કહેવાશે, ડેસ્મિડ, જેને આપણે સોનેરી લીલ તરીકે પણ ઓળખીએ છીએ.
હવે એક્ચ્યુઅલી ડેસ્મિડ જે છે એને આપણે સોનેરી લીલ તરીકે પણ ઓળખીએ છીએ. તમને એમસીક્યુમાં અથવા નાના પ્રશ્નમાં પૂછાય સોનેરી લીલ એક સેમાં સમાવેશ કરવામાં આવે છે? ક્રાઇસોફાઇટ્સમાં. ઓકે, બધાને આવડશે ડાયટમ્સ અને ડેસ્મિડ. તમારે અહીંયા દરેકે દરેક સૃષ્ટિમાં ઉદાહરણો યાદ રાખવા બહુ મહત્વના છે, કારણ કે ઘણા બધા અલગ અલગ વિભાગ આવશે, દરેકમાં અલગ અલગ નવા નવા ઉદાહરણો આવશે. તમારે દરેકનો ખ્યાલપૂર્વક અભ્યાસ કરવો પડશે. સમજ્યા અહીંયા? અહીંયા શું આવશે? આપણે બે ઉદાહરણ દેખ્યા, ડાયટમ્સ અને ડેસ્મિડ. ડેસ્મિડનું બીજું નામ છે સોનેરી લીલ, બરાબર છે? હવે ઉપયોગો ક્યાં થાય છે? ઉપયોગ મતલબ કે જે લોકોએ, મેં તમને કીધું ડાયટોમેસિયસ જે સપાટી પર છોડીને જાય છે એને શું કરવામાં આવે છે, એ ઘણું ઉપયોગી છે. ક્યાં ઉપયોગમાં આવે છે? તમને કીધું કે સિલિકાનું બનેલું છે, રેતીનું બનેલું છે એનું આવરણ, જેને પરિણામે કોઈ પણ વસ્તુને ચકચકિત કરવા, કોઈ સપાટી હોય ધાતુની સપાટી તો એની પર જે ઘસીએ છીએ આપણે, બરાબર છે, એને ચકચકિત કરવા માટે ઉપયોગમાં થાય છે. મોટે ભાગે મોટા મોટા જે ઉદ્યોગો જે છે મોટા ધાતુની સપાટી જે હોય છે એને ચકચકિત કરવા માટે આ ડાયટમ્સનું જે દીવાલ છોડી દેવામાં આવે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું, સિલિકાનું જે સ્તર છે એ કોષ દીવાલ છે, જેને પરિણામે તે છિદ્રાળુ દીવાલ હશે, રાઈટ? સિલિકાને બનેલી હોવાથી દીવાલ જે છે છિદ્રાળુ છે, તેથી મોટા મોટા જે ઉદ્યોગો છે જેમ કે તેલના ઉદ્યોગો છે, ઓકે, ચાસણીના ઉદ્યોગો છે, જેમ કે તેલ બનાવવા હોય, અથવા તો મોટા મોટા જ્યાં આગળ જ્યાં મોટા મોટા બોટ છે, શિપ છે, યાર્ડ જ્યાં હોય ત્યાં અલગ અલગ જે ઓઇલિંગ જે ઢળી જાય છે એને ગાળવા માટે આ સિલિકાના સ્તરમાંથી જે તે જે અલગ પ્રકારની અશુદ્ધિઓ મિક્સ થઈ ગઈ હોય તેલની અંદર, ચાસણીની અંદર, તો એને આ સિલિકાના સ્તરમાંથી ગાળવામાં આવે છે અને એને શુદ્ધિકરણ માટે ઉપયોગમાં આવે છે. ફરી જો લેશું ક્રાઇસોફાઇટ્સ, મીઠા પાણીમાં જોવા મળશે, દરિયા પાણીમાં જોવા મળશે. મોટે ભાગે મુક્ત અડતા કેવા છે? પ્લવકો છે. પોષણ કયા પ્રકારે જોવા મળશે? પ્રકાશ સંશ્લેષણથી જોવા મળશે. ડાયટમ્સ કેવા છે? મુખ્ય ઉત્પાદક કે મોટા પ્રમાણમાં પોતાનો ખોરાક બનાવે છે મહાસાગરોમાં, રાઈટ? દેહરચના કેવી છે? ડાયટમ્સ કેવા છે? તો કે સાબુના બોક્સથી તે જે ગોઠવણી હોય છે એવી દ્વિસ્તરીય પાતળી આચ્છાદિત કોષ દિવાલ ધરાવે છે જે સિલિકાની બનેલી છે. તેઓ શું કરે છે? પોતાના નિવાસસ્થાને તે દિવાલને છોડી દે છે, પરિણામે એની જમાવટ થયા કરે છે, જેને ડાયટ શું કહીશું આપણે, ડાયટોમેસિયસ અર્થ તરીકે ઓળખીશું. એનો ઉપયોગ શું થઈ શકે? તો કે તેલ ચાસણીને ગાળવા માટે, આ ઉપરાંત કોઈ પણ સપાટીને ચકચકિત કરવા માટે. ઉદાહરણમાં શું આવશે? ડાયટમ્સ અને ડેસ્મિડ. બીજો ભાગ જોઈ લઈશું આપણે, એનો બીજો પ્રકાર જોઈ લઈશું, ડાયનોફ્લેજેલેટ્સ. અહીંયા સમજી શબ્દને ડાયનોફ્લેજેલેટ્સ. ડાયનો એટલે ડાય એટલે અહીંયા મતલબ બે, બરાબર છે? ડાય એટલે બે, ફ્લેજેલેટ એટલે ફ્લેજેલેટ એટલે ફ્લેજેલા, ફ્લેજેલા મતલબ ફ્લેજેલા એટલે કહીશું આપણે કશા. આગળ જોઈ ગયા હતા ને કે ફ્લેજેલિન પ્રોટીન ધરાવે છે ફ્લેજેલા, એટલે આગળ જોઈ ગઈ મોનેરામાં આપણે કે જે બેક્ટેરિયાની રચના જોઈ હતી કે જેને આપણે કશા કહેતા હતા એને ઇંગ્લિશમાં કહીશું ફ્લેજેલા, ઓકે? એટલે અહીંયા બે ફ્લેજેલા એટલે બે કશા ધરાવે છે આ ડાયનોફ્લેજેટ જે છે, બે કશા ધરાવે છે, ઓકે? એને આપણે ડાયનોફ્લેજેટ્સ નામ આપવામાં આવ્યું છે. બીજી વાત કરીએ નિવાસસ્થાન, આ પ્રાણીઓ કેવા છે? મુખ્યત્વે ખાલી દરિયાઈ જ છે. પોષણ કયા પ્રકારે છે? પ્રકાશ સંશ્લેષી, એનો મતલબ કે સ્વયંપોષી ધરાવે છે પોષણ. દેહરચના કેવી છે? તો કે આ સજીવો જે છે એના વિવિધ રંગના અલગ અલગ પ્રકારના, દરેક સજીવમાં અલગ અલગ પ્રકારના રંજક દ્રવ્યો આવેલા છે, જેનામાં જે રંગનું રંજક દ્રવ્ય હશે તેને આધારે તે સજીવો તેવા રંગના દેખાશે. જેમ કે કેટલાકમાં લાલ જોવા મળશે, કેટલાકમાં પીળા, કેટલાકમાં વાદળી, કેટલાકમાં રાતા, કેટલાકમાં બદામી, આ વિવિધ પ્રકારના રંજક દ્રવ્યો આવેલા છે, પરિણામે તેઓ વિવિધ સ્વરૂપમાં અથવા વિવિધ રંગમાં જોઈ શકાય છે. તેમની કોષ દિવાલ જે છે એ અક્કડ સેલ્યુલોઝથી બનેલી છે. અહીંયા દિવાલ કેવી છે? બે સ્તરની બનેલી, પાતળી આચ્છાદિત છે, સિલિકાની બનેલી છે. અહીંયા શું છે? તેમની કોષ દિવાલ અક્કડ એટલે પાસ પાસે સ્ટીફલી એકદમ પાસ પાસે ગોઠવાયેલા સેલ્યુલોઝથી બનેલી તકતીઓની છે, એટલે સેલ્યુલ તકતી જે હશે એની બનેલી કોષ દિવાલ ધરાવે છે. બે કશાઓ ધરાવે છે, નામ પરથી કહી શકાય. એક કશા જે છે એ આયામ એટલે કે ઊભી ગોઠવાયેલી હશે, સમજો કોઈ પ્રાણી છે આ છે ડાયનોફ્લેજેલેટ્સ,
એ કશા આ પ્રમાણે હશે, બીજી કશા જે છે અહીંયાથી જ હોય, પણ એની ઉપર જે સેલ્યુલોઝ તકતી જે હોય છે, એની કોષ દિવાલ જે હોય છે એની ખાંચમાંથી ગોઠવાયેલી હોય છે. ખ્યાલ આવ્યો? એક આયામ રીતે ગોઠવાયેલી છે, જ્યારે બીજી દિવાલની ખાંચમાં ગોઠવાયેલી છે. દિવાલની ખાંચ જે હશે, દિવાલ શેની બની છે? સેલ્યુલોઝની, અક્કડ સેલ્યુલોઝની તકતીની બનેલી છે. ઓકે, વિશિષ્ટતા શું છે પ્રાણીઓની? તો કે રાતા ડાયનોફ્લેજેટ્સ, એમનામાં રંગ કેવો હશે? રાતા રંગનું શું આવેલું છે? રંજક દ્રવ્યો આવેલા હશે. એટલે કેવા દેખાશે? રાતા રંગના દેખાશે. એ પ્રાણીનું નામ છે ગોનિયોલેક્સ. તમને પૂછે ગોનિયો, રાતા રંગના રંજક પ્રાણી કયું આવશે? ગોનિયોલેક્સ. તેઓ શું કરે છે? બહુગુણન પામે છે, એટલે ફટાફટ અલિંગી પ્રજનન દ્વારા મોટા પ્રમાણમાં પ્રજનન કરીને મોટા પ્રમાણમાં શું કરે છે? બહુગુણન પામે છે અને સમુદ્રની સપાટી પર છવાઈ જાય છે. સમુદ્રની આખી સપાટીને કવર કરી લે છે, છે રંગરાતો અને સપાટી પર છવાઈ જાય છે. પરિણામે સમુદ્રની આખી સપાટી રાતા રંગની જોઈ શકાય છે, જેને આપણે રાતો સમુદ્ર તરીકે ઓળખીએ છીએ. ખ્યાલ આવ્યો? પૂછાય કે રાતા સમુદ્ર માટે કયું સજીવ જવાબદાર છે? ગોનિયોલેક્સ. કયા પ્રકારમાં આવશે? ડાયનોફ્લેજેલેટ્સમાં આવશે. ઓકે, બીજું એવું કહી શકાય કે ભાઈ પરિણામે જે ભરતી અને ઓટ આવે છે તો એ આપણને રાતા રંગની જોવા મળે છે. તમે સાંભળ્યું હશે કે રાતો સમુદ્ર, એ કોને કારણે છે? આ ગોનિયોલેક્સને કારણે છે. ખ્યાલ આવ્યો? બીજું કે આ સજીવો જે છે એ સપાટી પર ગોઠવાઈ જાય છે. પરિણામે જે દરિયાઈ પ્રાણીઓ છે, માછલી છે, એ શું કરે છે? મૃત્યુ પામે છે. કેમ? આ સજીવો શું કરે છે? પોતાનામાંથી એક પ્રકારનું વિષ મુક્ત કરે છે, ઝેર મુક્ત કરે છે, જે દરિયાઈ પ્રાણીઓને શું કરે છે? મૃત્યુ ઘાતક બને છે. ખ્યાલ આવ્યો? પ્રજનન કેવું છે? અલિંગી પ્રજનન છે. ઉદાહરણમાં શું આવશે? સિરાટિનિયમ, બ્લાસ્ટોડિનિયમ, ગોનિયોલેક્સ. દરેક ઉદાહરણ તમારે ધ્યાનથી યાદ રાખવા પડશે. ઓકે, ફરી જો લેશું, નિવાસસ્થાન દરિયાઈ છે. પોષણ કેવા પ્રકારે છે? પ્રકાશસંશ્લેષી પ્રકારે છે. દેહરચના કેવી છે? તો કોષમાં વિવિધ પ્રકારના રંજક દ્રવ્યો આવેલા છે, જેમ કે રાતા, પછી વાદળી, પીળા, લાલ, બદામી રંગના આવેલા છે. જે ગોનિયોલેક્સ છે, જેમાં રાતા રંગના છે, એ સપાટી પર છવાઈ જાય છે, જેને કારણે સમુદ્ર રાતો દેખાય છે. ભરતી ઓટ પણ કે દેખાશે? રાતો દેખાશે. આ સજીવો જે છે શું કરશે? સપાટી પર વિષ મુક્ત કરે છે. પરિણામે જે દરિયાઈ સજીવો જે છે, માછલી છે અથવા અન્ય સજીવો છે, તેમની માટે આ ઘાતક બને છે. પ્રજનન કયા પ્રકારે કરે છે? અલિંગી પ્રમાણે. ઉદાહરણમાં સિરાટિનિયમ, પ્લાસ્ટોડિનિયમ અને ગોનિયોલેક્સ. ત્રીજો પ્રકાર જે છે એને કહીશું આપણે યુગ્લિનોઇડ્સ. ઓકે, એનું નિવાસસ્થાન જે છે મોટે ભાગે સ્થગિત પાણીમાં જોવા મળશે. એટલે સ્થિર પાણી જે હશે, જેમ કે તળાવનું પાણી છે, કોઈ ખાબોચિયાનું પાણી છે, એમાં આ પ્રાણીઓ જોઈ શકાશે. રચનાની વાત કરવામાં આવે તો કોષ દિવાલનો અભાવ છે, કોષ દિવાલ નથી, પરંતુ શું હશે? પ્રોટીનસભર આવરણ છે. કોષ દિવાલની જગ્યાએ પ્રોટીનસભર આવરણ છે, જેને આપણે છાદી તરીકે ઓળખીએ છીએ, જેને આપણે કહીશું છાદી. તમને પૂછાય છાદી શું છે? તો કે લખી શકાય યુગ્લિનોઇડ્સમાં કોષ દિવાલનો અભાવ છે, તેના બદલામાં તેમની ફરતે પ્રોટીનસભર આવરણ આવેલું છે, જેને છાદી તરીકે ઓળખી શકાય છે. આ છાદીને કારણે તેમનો દેહ નરમ રહે છે, પોચો રહે છે અને સહેલાઈથી વળી શકે તેવો હોય છે. બીજું કે બે કશા ધરાવે છે. કશા બે ધરાવે છે? એક કશા ટૂંકી હોય છે, બીજી કશા લાંબી હોય છે. બંને કશાના તળભાગે, એટલે કે જ્યાં નીચેના ભાગે, પાયાના ભાગે, બંને કશાના પાયા ભાગે એક લાલ રંગનું બિંદુ આવેલું છે, જેને એને કહેવાશે આંખ બિંદુ. ફરીથી જોઈ લઈએ, બે કશા ધરાવે છે, એક કશા ટૂંકી છે, બીજી કશા લાંબી છે. આ ટૂંકી કશા છે, આ લાંબી કશા છે. બંને કશાના તળ ભાગે એક લાલ રંગનું બિંદુ ધરાવે છે, જેનું નામ છે આંખ બિંદુ. આ આંખ બિંદુ જે છે, લાલ રંગ જે દેખાય છે, એમાં એક પ્રકારનું રંજક દ્રવ્ય આવેલું છે, એનું નામ છે એસ્ટ્રાઝેન્થિયમ. પૂછાય કે યુગ્લિનામાં જે છે લાલ રંગનું બિંદુ છે, એ કયા રંજક દ્રવ્યના આભારી છે? તો કે એસ્ટ્રાઝેન્થિયમને કારણે જોવા મળે છે.
સડી ગયેલા પદાર્થોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. આપણે આગળ વાત કરી કે પ્રોટિસ્ટાની અંદર કેટલી લીલનો સમાવેશ થશે. આ યુગલીના ખરેખર એક પ્રકારની એક કોષીય લીલ છે અને મૃતોપજીવીમાં કેટલી ફૂગનો પણ સમાવેશ થાય છે. કેટલાક પ્રાણીઓ એવા છે જે યુગ્લિનોડ્સમાં આવે છે જે સૂક્ષ્મ જીવોનું ભક્ષણ કરી નાખે છે, એટલે કે પૂરેપૂરા પ્રાણીને ખાઈ જાય છે અને શું કરશે, પોતાના દેહની અંદર પોતાના કોષની અંદર કાર્બોહાઈડ્રેટ સ્વરૂપે સંગ્રહ કરે છે. પરંતુ જે કાર્બોહાઈડ્રેટ જે છે એ પેરામાયલમ, તમને પૂછાય કે યુગ્લિનોઇડ્સ પ્રકારના સજીવોમાં કાર્બોહાઈડ્રેટનો સંગ્રહ કયા પ્રકારે થાય છે, પેરામાયલમ સ્વરૂપે કાર્બોહાઈડ્રેટનો સંગ્રહ કરે છે. ક્લિયર? આ થઈ ગયું તમારું પોષણ. પ્રજનનની વાત કરવામાં આવે તો આ સજીવો માત્ર ને માત્ર અલિંગી પ્રજનન દર્શાવે છે, એમાં પણ દ્વિભાજન આવશે. ઓકે, દ્વિભાજન એટલે એકમાંથી બે સજીવોનું નિર્માણ થશે. કેટલાક સજીવો એવા છે, મોટે ભાગે યુગલીનાની વાત કરવામાં આવે તો તેમાં ત્રિસ્તરીય રક્ષણાત્મક આવરણ જોવા મળે છે. આમાં શું હોય ખરેખર, આ ક્રિયાને કહેવાશે કોષ્ટન. એ લખ્યું છે મેં કોષ્ટન. કોષ્ટનમાં શું હશે, કોઈ પણ સજીવ શું કરશે, વિપરીત સંજોગોમાં શું કરશે, પોતાના દેહની ફરતે ત્રિ રક્ષણાત્મક આવરણનું નિર્માણ કરશે. સપોઝ કોઈ આ સજીવ છે, બરાબર છે, એની ફરતે શું કરશે, ત્રિસ્તરીય રચનાનું નિર્માણ કરશે અને કહેવાશે કોષ્ટન. આ મોટે ભાગે વિપરીત પરિસ્થિતિમાં જોવા મળશે અને કોષ્ટનનું નિર્માણ કરે છે. જ્યારે અનુકૂળ સંજોગો પ્રાપ્ત થાય આ કોષ્ટન ફાટે છે. એકચ્યુઅલી અહીંયા ઘણા બધા યુગલીના હશે. ઓકે, આ પ્રમાણે કોષ્ટન ફાટે છે અને યુગલીના બહાર આવે છે. ઓકે, સમજણ પડી? એટલે શું આવશે, કોષ્ટન દ્વારા શું કરે છે, પ્રજનનની ક્રિયા દર્શાવે છે. ઉદાહરણમાં લઈશું આપણે યુગલીના, પેરાનીમા અને એસ્ટાસિયા ટ્રાઇકલોમોનાસ. આ ટ્રાઇકલોમોનાસ જે છે એ ફૂગ છે. ઓકે, યુગલીના જે છે એ કોષીય લીલ છે. ફરી જોઈ લઈશું, નિવાસનમાં મોટે ભાગે સ્થગિત પાણીમાં જોવા મળશે. દેહરચનામાં કોષ દિવાલનો અભાવ છે, પરંતુ પ્રોટીન સભર આવરણ આવેલું છે જેને કહેવાશે છાદી, જે શું કરે છે, દેહને નરમ રાખે છે અને વળી શકે તેવો રાખે છે. ઓકે, બે કશા ધરાવે છે, એક કશા લાંબી છે, એક કશા ટૂંકી છે. આ કશાના તળ ભાગે લાલ રંગનું બિંદુ આવેલું છે જેને કહેવાશે આંખ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. આ લાલ રંગનું બિંદુ જે છે જેની અંદર એસ્ટાઝેન્થિયમ નામનું રંજક દ્રવ્ય આવેલું છે. ક્લિયર? નેક્સ્ટ લઈ લઈશું પોષણ. સ્વયંપોષી પોષણ જોવા મળશે, મૃતોપજીવી પોષણ જોવા મળશે અને પ્રાણીશમ જોવા મળશે. સ્વયંપોષીમાં આવશે યુગલીના કે જે હરિત કણ ધરાવે છે, સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે. મૃતોપજીવીની વાત કરવામાં આવે તો ફૂગ જે છે શું કરશે, સડી ગયેલું જે પદાર્થ છે એમાંથી પોષક દ્રવ્યોને ચૂસી લે છે. ક્લિયર? નેક્સ્ટ આવશે પ્રાણીશમમાં, તો કે પૂરેપૂરા સૂક્ષ્મ જીવોને ભક્ષણ કરી જાય છે અને પોતાના કોષની અંદર કાર્બોહાઈડ્રેટ સ્વરૂપે, એટલે કે એમાં પેરામાયલમ સ્વરૂપે એનો સંગ્રહ કરે છે. આ પેરામાયલમ જે છે એ કાર્બોહાઈડ્રેટનું સ્વરૂપ છે, એ સ્વરૂપે કાર્બોહાઈડ્રેટનો સંગ્રહ કરે છે. પ્રજનન બે પ્રકારે જોવા મળશે, એટલે કે અલિંગી પ્રજનન જોવા મળે છે, એમાં દ્વિભાજન અને કોષ્ટન દ્વારા જોવા મળે છે. ઉદાહરણની વાત કરવામાં આવે યુગલીના જે કોષીય લીલ છે, પેરાનીમા, એસ્ટાસિયા ટ્રાકેલો મોનાસ જે એક કોષીય ફૂગ છે.